વિદ્યાર્થી મિત્રો, શ્રી જ્ઞાનજ્યોત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યા મંદિરની YouTube ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે હિન્દીમાં યુનિટ 47 સુધી અભ્યાસ કરી ચૂક્યા હતા. આજે યુનિટ 48 થી 50 સુધીનો અભ્યાસ કરીશું. યુનિટ 48 નીચેની રસોઈ વાળી હિન્દી બારાક્ષરી વાંચો અને લખો. આની સ્કૂલે રસોઈ ક છે કને રસ હોય કી ખ છે કને રસ હોય ખી ગી છે કને રસ હોય ગી હ છે કને રસ હોય ઘી ચને રસ હોય ચી ચને રસ હોય ચી ચને રસ હોય જી ચને રસ હોય જી ચને રસ હોય ટી ચને રસ હોય ટી ચને રસ હોય ટી धने रस बैठी अनने रस बैठी तने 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 रस बैठी पने रस बैठी हने रस बैठी बने रस बैठी हने रस बैठी बने रस बैठी जने रस बैठी बने रस बैठी बने रस बैठी बने रस बैठी सने रस वैसी सने रस वैसी सने रस वैसी हमें रस वैसी सने रस वैसी त्रने रस वैत्री नने रस वैनी और આને શું બોલે છે તો કે કને રસ હોય કી ખાને રસ હોય કી ગને રસ હોય કી ઘને રસ હોય કી ચને રસ હોય કી છાને રસ હોય કી જને રસ હોય કી જને રસ હોય કી તને રસ હોય કી Hane ras vai ki
નીચેના હિન્દી શબ્દો વાંચો અને લખો. ટીનો ટીનો તીરો દીરો દીલો કિસાનો સિતારો કિતાબો ગિલાસો નિશાનો તકિયા દાકિયા બગીચા બગીચા દલિયા. ચલો વાંચીએ આપણે. પીન પીન સિર દિલ બિલ કિસાન સિતાર કિતાબ ગિલાસ નિશાન તકિયા દાકિયા બઢિયા બનિયા દલિયા. હવે આગળ જોઈએ યુનિટ 50. નીચેના હિન્દી વાંચો અને લખો. તેનું રવિ ડા લાયા. બીજું રામ સીતા લાયા. ત્રીજું હરી ગીતા લાયા. વિમલ પાઠશાલા ગયા. નીતિ સીતા રવિ ડા લાય. રામ સીતા લાય. હરિ ગીતા લાય. વિમલ પાઠશાલા ગયા. નીતિન સીતા બચા. હવે તમને હોમવર્ક આપું છું.
રચા